હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે નિલેશ અને તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ કે ગુજરાતીમાં. ફ્રેન્ડ્સ, પહેલાં તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, જેથી અમારી દરેક વિડીયોની નોટિફિકેશન મળે સૌથી પહેલાં તમને. તો મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ નરસિંહ મહેતાની. નરસિંહ મહેતાના જીવનની કથાની સંપૂર્ણ જાણકારી હું તમને દઈશ. તો સ્ટાર્ટ કરતે હા આપણા વિડીયો. મિત્રો, નરસિંહ મહેતાનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં ઈસવીસન 1414માં નાગર બ્રાહ્મણ શ્રી કૃષ્ણદાસ મહેતાના ત્યાં થયો હતો. નરસિંહ મહેતાએ નાની ઉંમરે તેમના માતા પિતાને ગુમાવ્યા હતા. તેઓ 8 વર્ષની વય સુધી બોલી શકતા ન હતા. તેમનો ઉછેર તેમની દાદી જયા ગૌરે કર્યો હતો. મિત્રો, નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના પ્રથમ કવિ કહેવાય છે. તેમણે લખેલી રચનાઓમાં ભજન વૈષ્ણવજન તો ખૂબ જ જાણીતું છે, જે મહાત્મા ગાંધીનું ખૂબ લોકપ્રિય ભજન હતું. આ ભજનમાં સારા માનવીના ગુણોનું સરસ રીતે વર્ણન કરેલું છે. મિત્રો, નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના પ્રથમ કવિ હતા, તેથી તેઓને આદ્યકવિ અથવા આદિકવિ તરીકે ઓળખાય છે. મિત્રો, નરસિંહ મહેતાના લગ્ન ઈસવીસન 1429માં માણેકબાઈ સાથે થયા હતા. તેઓ અને તેમની પત્ની તેમના ભાઈ બંશીધરને ત્યાં જૂનાગઢમાં રહેતા હતા. તેમણે શામળદાસ નામનો એક પુત્ર અને કુંવરબાઈ નામની એક પુત્રી હતી. મિત્રો, નરસિંહ મહેતાએ 1500થી વધારે પદો રચ્યા છે, જેમાં શામળદાસનો વિવાહ, કુંવરબાઈનું મામેરું, નરસિંહ મહેતાના બાપનું શ્રાદ્ધ, ઊંડી, ચારીના પદ, સુદામા ચરિત્ર, દાણલીલા, ચાતુર્યો, જીવન ઝરમર વગેરે જેવા 1500થી વધારે પદો રચ્યા છે. તેમના રચેલા સાહિત્યમાં કૃષ્ણ ભક્તિના દર્શન થયા છે. મિત્રો, નરસિંહ મહેતા વિશે એવું જાણવામાં આવે છે કે નરસિંહ મહેતાને શ્રી કૃષ્ણ પોતે સાક્ષાત દર્શન દેતા હતા. એક વખતે નરસિંહ મહેતાનો પુત્ર મરી ગયો હતો, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને તેમને સજીવન કર્યો હતો. મિત્રો, નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના શ્રેષ્ઠ કવિઓ અને તેમની યાદમાં નરસિંહ મહેતાનો એવોર્ડ આપવામાં આવશે, જેની શરૂઆત ઈસવીસન 1919થી થઈ હતી. મિત્રો, આપણા ગુજરાતી ભાષાનું પ્રથમ ચલચિત્ર મૂવી નરસિંહ મહેતાના જીવન પર આધારિત છે અને નરસિંહ મહેતાના જીવન પર આધારિત પ્રથમ ગુજરાતી ભાષાનું ચલચિત્ર બનાવ્યું હતું. તો મિત્રો, હું આવા ગુજરાતી ભાષાના દરેક વિવિધ પ્રખ્યાત કવિઓ વિશે હું તમારી માટે રોજ કંઈક ને કંઈક નવું લાવતો રહીશ. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુનું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારી દરેક વિડીયોની નોટિફિકેશન મળે સૌથી પહેલાં તમને. મિત્રો, તમને મારા વિડીયોમાં કોઈ પણ પ્રકારની ખામી જણાય તો તમે મારા કમેન્ટ બોક્સમાં તમે લખીને મોકલી શકો છો. અને